વડાપ્રધાન બન્યા બાદ સાબરકાંઠા જિલ્લામાં નરેન્દ્ર મોદીની હિંમતનગર ખાતે પ્રથમ સભા યોજાઈ હતી. શ્રી મોદીએ હિંમતનગરમાં તો હું સાયકલ લઈને ફરતો એમ કહ્યું હતું અને દરેક ગામના 5 લોકોને તો હું નામથી ઓળખું છું. વિધાનસભાની ચૂંટણી 2 તબક્કામાં યોજાનાર છે ત્યારે આજે હિંમતનગર ખાતે નરેન્દ્ર મોદીની એક જંગી સભા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. તો સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના તમામ ઉમેદવારો આજે ઉપસ્થિત રહ્યા હતા. તો નરેન્દ્ર મોદી તમામ ઉમેદવારોને પોતાની પાસે બોલાવ્યા હતા. મોદીએ આકરી રીતે કોંગ્રેસ પર પ્રહારો કર્યા હતા અને નોટબંધીને લઈને કોંગ્રેસ રડી રહી છે તેવું જણાવ્યું હતું. મોદીએ આગવી છટામાં કીધું કે વામન ભગવાન પછી આ મોદી જ એકલા શક્તિશાળી છે. જેમને આવું પ્રાથમિક જ્ઞાન ના હોય, હવે મને તમે આપણે ત્યાં એક વામન ભગવાનની વાર્તા આવતી છે, વામન ભગવાન. અને વામન ભગવાનની વાર્તામાં એવું આવતું હતું કે એમણે 3 ડગલામાં આકાશ, પાતાળ અને પૃથ્વી બધું 3 ડગલામાં માપી લીધું. ત્યારે મને થતું હતું સારું કેવી રીતે શક્ય બને, આપણે નાના હતા પણ માનતા હતા. પણ હમણાં મને ખબર પડી કે વામન ભગવાન પછી આ મોદી જેટલા શક્તિશાળી છે. કેવી રીતે કહું? સાંભળવું છે? કહું? કોંગ્રેસના નેતાએ નિવેદન કર્યું કે મોદીએ કચ્છના એક ઉદ્યોગપતિને 8,000 કરોડ જમીન આપી દીધી. તો મને થયું હારું આ તો બહુ જબરું કર્યું મોદીએ. તો મેં હિસાબ કાઢ્યો કે એમણે જે મોદીએ જમીન આપી દીધી એ કહ્યું છે તો 3 પૃથ્વીની જમીન ભેગી કરો એટલી એ જમીન થાય. બોલો સાહેબ, વામન ભગવાન પછી આ મોદી જ છે કે જે 3 પૃથ્વીની જમીન કોકને આપી દે? અરે કુછ તો કમ કરો યાર. કોંગ્રેસના એ વખતે મુખ્યમંત્રી અશોક ગેહલોત રાજસ્થાનમાં મુખ્યમંત્રી હતા, એમણે વાંધો લીધો કે આ મોદી મહિના પાણી ઉપર હાથ ન લગાવી શકે. મેં કહ્યું ભાઈ દરિયામાં જાય છે, અહીંયા મારા ખેડૂત પાણી વગર મરે છે. એ કે નહીં, મહિના પાણીને તમે હાથ ન લગાવી શકો. પત્ર લખ્યો મને. એટલું જ નહીં, ભારત સરકારમાં રજૂઆત કરી કે આ મોદીને રોકો, આ મહીનું પાણી ઉઠાવીને સાબરકાંઠા લઈ જાય છે, અરવલ્લી લઈ જાય છે, બનાસકાંઠા મહેસાણા લઈ જાય છે, ને રોકો. ભાઈઓ બહેનો, એ અશોક ગેહલોત અહીંયા કોંગ્રેસને જીતાડવા આવ્યા છે. એમને સજા કરવી જોઈએ કે ના કરવી જોઈએ? કરવી જોઈએ કે ના કરવી જોઈએ? તો આખી કોંગ્રેસને સજા કરવી જોઈએ કે ના કરવી જોઈએ? 14 તારીખે બાળી ચોળીને સાફ કરી નાખશો કે નહીં કરી નાખો ભાઈ? મોદીએ કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા હતા અને લોકોએ જ પૂછ્યું હતું કે નીચ કહેનારાઓને તમે બદલો આપશો કે નહીં. તો અશોક ગેહલોત પર પણ આકરા પ્રહારો કર્યા હતા કે મોદી મહિના પાણી હાથ લગાવી ન શકે અને પત્ર લખ્યો, ભારત સરકારમાં રજૂઆત કરી કે આ મોદીને રોકો, આ મહિનું પાણી ઉઠાવીને સાબરકાંઠા લઈ જાય છે, અરવલ્લી, બનાસકાંઠા, મહેસાણા લઈ જાય છે અને લોકો અને અશોક ગેહલોત કોંગ્રેસને ચીતાડવા માટે આવ્યા છે. તો અમને સજા કરવી જોઈએ કે નહીં કરવી જોઈએ? આખી કોંગ્રેસને સજા કરવી જોઈએ. 14 તારીખે વાળી ચોડીને નાખી દો તો આગવી છટામાં હું હિંમતનગર સાયકલ પર ફરતો એમ કહી દરેક ગામમાં 5 જણને હું નામથી ઓળખું છું. તમે મને કહો, હું તો પેલા આવું કમ્પાઉન્ડ માં રહેતો, અહીંયા હશે બધા ઘણા બેઠા હશે અને આ હિંમતનગરમાં સાયકલ ઉપર ફરતો હતો. સાબરકાંઠા, અરવલ્લી, કોઈ ગામ એવું નહીં હોય અહીંયા 2-5 લોકોનું નામથી ના બોલાવું. તમે મને કહો ભાઈ, આ દેશમાં કોઈ પ્રધાનમંત્રી એવો થયો
કે જે તમારા ગામના લોકો નામથી બોલાવતો હોય, આ છે કે નહીં? અને તમને પણ કામ પડે તો તમે બૂમ મારો કે હો નરેન્દ્રભાઈ ઉભારો ઉભારો જ રાતનું કરતા જાઓ ને, કોક નાખો ભાઈ. આવો અવસર, આવો અવસર આવ્યો છે ભાઈઓ. તમારો પોતાનો જણ આજે જયારે ગુજરાતમાંથી કામ કરીને શીખીને ગયો, દેશમાં પણ એવી ઊંચાઈ પર જઈ રહ્યો છે. તમે મને કહો કે મોદી સરકારે આ દેશના મધ્યમ વર્ગને, આ દેશના નિમ્ન મધ્યમ વર્ગને, આ દેશના વીજળીના વપરાશકારોને. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની તમામ સીટો પર કોંગ્રેસ જીતે અને 150+ સીટો મળે તે સંદર્ભે આજે મોદીએ હિંમતનગર અને જનમેદનીને સંબોધી હતી. કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા હતા અને નીચ કહેનારા તેમજ કોંગ્રેસીઓને જવાબ આપવા 14 તારીખે બતાવી દેવા માટે હાકલ કરી હતી. દીપક સિંહ રાઠોડનો રિપોર્ટ, હિંમતનગર.